કોઈ વિદ્વાને કહ્યું છે કે સપનું જોશો તો તેને સાકાર કરવા મહેનત કરશો. રાહુલ ગાંધીએ આજથી 4 મહિના પહેલા સ્વપ્નમાં પણ નહીં વિચાર્યું હોય કે તેમને 2022માં ગુજરાતમાં 135 સીટ મળવાની ભવિષ્યવાણી કરવાની તક મળશે, પણ આ તક તેમને પૂરી પાડી ગુજરાતની જનતાએ. કોંગ્રેસને 80 બેઠક અપાવનારા ગુજરાતી મતદારોના દમ પર જ રાહુલે દમ માર્યો છે કે કોંગ્રેસને 2022માં 135 સીટ મળશે. પણ શું આ શક્ય છે? આપ દેખ લેના, અગલી સરકાર યહાં પે જો બીજેપી કે લોગોને કહા થા ઉનકી 150 સીટે આયેંગી, મેં આપકો યહાં સ્ટેજ સે કહે દેતા હું 135 સીટે કોંગ્રેસ કી આયેંગી. આ શબ્દોને રાહુલ ગાંધીનો આત્મવિશ્વાસ કહો કે અતિ આત્મવિશ્વાસ, પણ ગુજરાતમાં જે રીતે કોંગ્રેસને અનઅપેક્ષિત સફળતા મળી તેના પછી રાહુલના મુખેથી આવી ભવિષ્યવાણી સાંભળી કોઈને નવાઈ ન લાગી. 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસને 135 સીટ મળવાની રાહુલની ભવિષ્યવાણી ભાજપને વહેલી સવારનું ગપ્પુ લાગી શકે છે, પરંતુ આ ગપ્પુ વાસ્તવિકતાથી જોજનો દૂર પણ નથી. રાહુલ ગાંધીનું સ્વપ્ન સાકાર કરવામાં મદદરૂપ થઈ શકે છે 10 સ્થિતિ, એવી 10 સ્થિતિ જે અપાવી શકે છે કોંગ્રેસને 2022માં સફળતા અને સાચી પાડી શકે છે રાહુલની 135 સીટ જીતવાની ભવિષ્યવાણી. સરળ શબ્દોમાં કહીએ તો 2022માં કોંગ્રેસને 135 સીટ અપાવી શકે તેવી 10 સ્થિતિઓ છે આ મુજબ. સ્થિતિ નંબર 1, જો લોકસભા ચૂંટણીમાં ભાજપને અપેક્ષિત જીત ન મળે. સ્થિતિ નંબર 2, જો લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસનું પ્રદર્શન સુધરે. સ્થિતિ નંબર 3, જો દેશ ગુજરાતમાં મોદીની લોકપ્રિયતા ઘટે. સ્થિતિ નંબર 4, જો અમિત શાહનું માઇક્રો પ્લાનિંગ નબળું પડે. સ્થિતિ નંબર 5, જો પાટીદાર આંદોલન રહે 2022 સુધી આક્રમક. સ્થિતિ નંબર 6, જો ગુજરાતમાં કોંગ્રેસને જનતાનો સાથ મળે. સ્થિતિ નંબર 7, જો ખેડૂતોનો આક્રોશ યથાવત રહે. સ્થિતિ નંબર 8, જો વેપારીઓની નારાજગી જળવાઈ રહે. સ્થિતિ નંબર 9, જો ભાજપમાં આંતરિક વિવાદ શરૂ થાય. અને સ્થિતિ નંબર 10, જો ગુજરાત સરકાર યોગ્ય કામગીરી ન કરે. જો અને તોની વચ્ચે સમયગાળો છે 5 વર્ષનો. કશું અશક્ય તો નથી, પણ મુશ્કેલ જરૂર છે. સૌથી મુશ્કેલ છે 2022 સુધી રાહુલમાં આવો આત્મવિશ્વાસ જળવાઈ રહેવાનો, કારણ કે જો આ આત્મવિશ્વાસ યથાવત ન રહ્યો તો 2022માં ભવિષ્યવાણી ઊંધી પણ પડી શકે છે. આપ દેખ લેના, અગલી સરકાર યહાં પે જો બીજેપી કે લોગોને કહા થા ઉનકી 150 સીટે આયેંગી, મેં આપકો યહાં સ્ટેજ સે કહે દેતા હું 135 સીટે કોંગ્રેસ કી આયેંગી. બ્યુરો રિપોર્ટ, ઝી મીડિયા.